Hi everyone, this is the second lecture for your chapter Mineral Nutrition. આપણે લાસ્ટ ચાપ્ટરમાં ભણ્યા ડિફરન્ટ ક્રાઇટેરિયા ફોર એસેન્શિયાલિટી, એટલે કે આવશ્યક ગણવા માટે આપણે કયા કયા માપદંડો હોય છે, રાઈટ. દેન હાઉ ડુ યુ ક્લાસિફાય ધીઝ એસેન્શિયલ એલિમેન્ટ્સ, આ જે આવશ્યક તત્વો છે એને તમે કઈ રીતના ક્લાસિફાય કરી શકો. સો વી ડિસ્કસ ધ macro and micronutrients on the basis of their amount. એના amount ઉપરથી આપણે એને macro અને microની અંદર ડિવાઈડ કર્યા, and on basis of the function we divided them into 4 different types. Okay, apart from that આપણે experiments અને hydroponics ભણ્યા કે કઈ રીતના essential છે કે non essential છે ખ્યાલ આવ્યો સાયન્ટિસ્ટને. ઓકે, આ રીતના ઘણી બધી એક્સપેરિમેન્ટ કરીને ખબર પડી ઇન ધ ન્યુટ્રિયન્ટ સોલ્યુશન. જે હાઇડ્રોપોનિક્સ ન્યુટ્રિયન્ટ સોલ્યુશન હોય એમાં એડ, રિમૂવ, સબસ્ટિટ્યુટ એ રીતના કરી અને ફાઇન્ડ આઉટ કરેલું છે. દેન વી ઓલ્સો સ્ટડીડ હાઉ હાઇડ્રોપોનિક્સ ઇઝ યુઝડ ઇન એગ્રીકલ્ચર ટુ ગ્રો ડિફરન્ટ ટાઈપ્સ ઓફ વેજીટેબલ્સ. ઓકે, અલગ અલગ વેજીટેબલ ગ્રો કરવા માટે કઈ રીતના હાઇડ્રોપોનિક્સનો યુઝ થાય છે. ઇન ધીસ ક્લાસ વી વિલ કન્ટિન્યુ with those essential nutrients જે essential આપણે ભણી લીધું. ઓકે, જે બે મેમોનિક યાદ કરો, મેક્રો અને માઇક્રો યાદ કરવા માટે કઈ રીતના કીધું હતું. there were 9 in macro and 8 in micro. એટલે ટોટલ 17 essential elements જે છે એ ભણ્યા છીએ આપણે. ફાઇન, તો ટુડે we will go through them one by one. we will start with macronutrients. Okay, macronutrient મતલબ જે 10 millimole per kilogram of dry matter કરતાં વધારે હોય એ, or they are more than how many milligrams per gram. ચલો લખો તમારી નોટબુકમાં. let us test કે તમને કેટલું યાદ રહે છે. ફાઇન, ઓકે. so these are the macronutrients. we will be starting with nitrogen. nitrogen જે છે is required by the plant in the largest amount. ઓકે, પ્લાન્ટમાં સૌથી મોટી જે નીડ હોય, રિક્વાયરમેન્ટ હોય અગર ન્યુટ્રિયન્ટ્સની અંદર, તો દેટ વુડ બી ઓફ નાઇટ્રોજન. ફાઇન, આપણામાં કાર્બન, હાઇડ્રોજન, ઓક્સિજનને સ્ટડી નથી કરવાનું, બિકોઝ દેટ વી હેવ ઓલરેડી સ્ટડીડ ઇન ફોટોસિન્થેસિસ એન્ડ રેસ્પિરેશન. ઓકે, એમાં કાર્બન ડાયોક્સાઇડ અને વોટર જ આપણે ભણ્યા છીએ. સો હિયર વી વિલ બી સ્ટાર્ટિંગ વિથ ધ નાઇટ્રોજન. These are particularly required in meristematic tissue and metabolically active cells. Meristematic tissue એટલે શું? તો કે એવી પેશી, this when you will study plant physiology અને anatomy ત્યારે ક્યાંક ને ક્યાંક ભણવામાં આવશે કે એવા અલગ અલગ ટાઈપની પેશી હોય કે જ્યાં એનું સેલ ડિવિઝન થતું હોય. ઓકે, આપણે ભણ્યા ને સેલ સાયકલ ને સેલ ડિવિઝન, તો એનું માઇટોસિસ જે થાય એ એરિયાને મેરિસ્ટમેટિક ટિશ્યુ કહેવાય. પ્લાન્ટના બધા સેલ ડિવાઈડ ના કરે. ઓકે, અમુક રૂટના ટિપમાં સેલ હોય, એટલે મૂળનો જે છેડો હોય, જે ટિપ હોય એની પાસે એવા સેલ હોય વિચ કેન કીપ ઓન ગ્રોઈંગ. ઓકે, તો ત્યાં એક મેરિસ્ટમેટિક ટિશ્યુ હોય. ધી સેકન્ડ મેરિસ્ટમેટિક ટિશ્યુ ટિપ શૂટના ટિપ ઉપર હોય, એટલે પ્રકાંડનો જે ઉપરનો છેડો હોય ને, સ્ટેમનો એન્ડ, એને એપિકલ મેરિસ્ટમ કહેવાય, કે ત્યાંથી એ પ્લાન્ટની હાઇટ વધારવા માટેનું કામ કરતા હોય. તો સૌથી વધારે સેલ ડિવિઝન ઉપર અને ઉપર શૂટ પાસે અને નીચે રૂટ પાસે જોવા મળે છે. સો these are the meristematic tissue. મેરિસ્ટમેટિક ટિશ્યુ જે હોય એમાં નાઇટ્રોજનની રિક્વાયરમેન્ટ સૌથી વધારે હોય છે. ફાઇન, એન્ડ અપાર્ટ ફ્રોમ ધોઝ in the cell which are metabolically active. ઓકે, જેમાં ચયાપચય બહુ જ વધારે થતું હોય એવા સેલની અંદર. now what does this nitrogen do or in what form? ઓકે, તે મોસ્ટલી 3 ફોર્મની અંદર તમને જોવા મળે. either in form of nitrate is NO3 minus. ઓકે, આ N, આ O, આ 3 O. ઓકે, 3 ઓક્સિજન છે. નાઇટ્રોજનની નોર્મલી 3 વેલેન્સી હોય. ઓકે, 3 કોવેલન્ટ બોન્ડ બનાવી શકે, બટ એની પાસે એક એક પેર ઓફ ઇલેક્ટ્રોન્સ હોય ઓલરેડી. ઓકે, 7 છે નાઇટ્રોજનનો નંબર 7, એટલે એની ઇનર મોસ્ટ ઓર્બિટમાં there will be 2 ઇલેક્ટ્રોન્સ અને આઉટર ઓર્બિટમાં there will be 5 ઇલેક્ટ્રોન્સ.
એ 5 ઇલેક્ટ્રોન્સમાંથી એક ઓલરેડી નોન બોન્ડિંગ ઇલેક્ટ્રોન પેર કહેવાય. એવી રીતના એ પેર પ્રેઝન્ટ હોય છે. ઓકે, અને બાકીના 3 ઇલેક્ટ્રોન્સ જે છે દે કેન બી યુઝડ ફોર મેકિંગ કોવેલન્ટ બોન્ડ્સ. ઓકે, એ 3 ઇલેક્ટ્રોનને શેર કરીને કોવેલન્ટ બોન્ડ બનાવી શકાય. બટ યુ કેન સી કે એ જે ચોથું નોન બોન્ડિંગ ઇલેક્ટ્રોન પેર છે ને દેટ ઇઝ ઓલ્સો સમટાઈમ્સ યુઝ ટુ મેક અ બોન્ડ. તો નાઇટ્રોજન જ્યારે 4 બોન્ડ બનાવે ત્યારે એની ઉપર પોઝિટિવ ચાર્જ આવી જાય. ક્લિયર? સો નાઉ ધીસ નાઇટ્રેટ આયન હેઝ 3 ઓક્સિજન 1 2 3. ઓક્સિજનની ઉપર 2 ઉપર નેગેટિવ ચાર્જ છે, નાઇટ્રોજન ખુદ ઉપર પોઝિટિવ ચાર્જ છે. So one positive and negative neutralize. So you just have one charge, one negative charge on this whole ion. એટલે એને nitrate is NO3 minus. Nitrate જે છે એ HNO3 nitric acid તમે ભણ્યા હશો, okay, or use કરતા હશો. It is a very strong acid. તો nitric acid જે છે એમાંથી બને છે. Okay, એમાંથી H plus અને NO3 minus એ બે સેપરેટ થાય. Then you have nitrite. નાઇટ્રાઇટ ફેર છે. નાઇટ્રાઇટ જે છે ઇઝ NO2 માઇનસ. આ N એની સાથે 2 બોન્ડથી અટેચ્ડ એક ઓક્સિજન અને સિંગલ બોન્ડથી અટેચ્ડ એક ઓક્સિજન જેની પાસે નેગેટિવ ચાર્જ છે. સો ઇટ વિલ બીકમ નાઇટ્રાઇટ. ફાઇન. એન્ડ ધ લાસ્ટ વન ઇઝ અમોનિયમ આયન. અમોનિયમ આયનમાં અમોનિયા ઇઝ NH3. ઓકે, તો 1 2 and 3 હાઇડ્રોજન. પણ જે H પ્લસ હોય એટલે એક પ્રોટોન હોય જેની પાસે ઇલેક્ટ્રોન્સ છે જ નહીં, તો નાઇટ્રોજન શું કરશે, એનું જે નોન બોન્ડિંગ ઇલેક્ટ્રોન પેર છે, ઓકે, એની પાસે એક એવી ઇલેક્ટ્રોનની પેર છે કે જે નોન બોન્ડિંગ છે, બોન્ડ બનાવવામાં યુઝ નથી થતી, પણ એ શું કરશે, એ દાનવીર થઈ અને એ ડોનેટ કરશે. એટલે એ નોન બોન્ડિંગ ઇલેક્ટ્રોન પેર આ પ્રોટોન અને નાઇટ્રોજનની વચ્ચે શેર થશે. તો આ ઓવરઓલ અમોનિયમ આયન જે છે NH4 એની ઉપર એક પોઝિટિવ ચાર્જ આવશે. સો યુ કેન કોલ ઇટ અમોનિયમ આયન વિચ ઇઝ NH4 પ્લસ. ક્લિયર? સો ઇટ ઇઝ બેઝિકલી અમોનિયા NH3 પ્લસ H પ્લસ. ઓકે, એ રીતના આયન બને છે. So it is absorbed in these 3 forms, nitrate, ammonium ion. હવે નાઇટ્રોજન તમે ક્યાં ક્યાં જોયું છે? તો recall your biomolecules class. You have seen it in proteins. ઓકે, આ અમીનો એસિડનું સ્ટ્રક્ચર છે. તો અમીનો એસિડમાં જે N ટર્મિનલ છે, ઓકે, N છેડો છે, એની ઉપર નાઇટ્રોજન આવેલું હોય NH2 ફોર્મમાં, રાઈટ? સો દેટ ઇઝ ઇન અમીનો એસિડ્સ એન્ડ પ્રોટીન્સ. પછી ન્યુક્લિયોટાઇડ્સમાં આપણે બેઝ ભણ્યા છે ને અલગ અલગ, પિરિમિડિન ને પ્યુરિન. તો એ બે બેઝમાં પ્યુરિનની અંદર 4 અને પિરિમિડિનની અંદર 2 એ રીતના એના રિંગ્સની અંદર નાઇટ્રોજન આવેલું હોય છે, હેટ્રોસાઇક્લિક રિંગ. રિમેમ્બર? સો ઇન ન્યુક્લિક એસિડ્સ, દેન ઇન વિટામિન્સ. ઓકે, આવા વિટામિન B1 છે જેને થાયમીન કહેવાય. તો આ વિટામિનનું સ્ટ્રક્ચર છે, એમાં તમે જોઈ શકો છો નાઇટ્રોજન છે. આ 1 2 3 4 4 નાઇટ્રોજન આવેલા છે. So these nitrogen are constituents of different kinds of biomolecules and that is why it is important. આ કારણસર એ ઇમ્પોર્ટન્ટ હોય છે. અને હવે આઈ થિંક તમે સમજી શકશો કે મેટાબોલિકલી એક્ટિવ અથવા જે એક્ટિવલી ડિવાઇડિંગ સેલ છે એની અંદર નાઇટ્રોજનની નીડ શું કામ હોય? કેમ કે ત્યાં તમારે DNA બનાવવું હોય તો ન્યુક્લિયોટાઇડની જરૂર હોય, વિટામિન્સની જરૂર હોય, પ્રોટીન બનાવવા માટે અમીનો એસિડની જરૂર હોય, અને આ બધાની અંદર નાઇટ્રોજન ઇમ્પોર્ટન્ટ છે. ક્લિયર? The second macronutrient is phosphorus. Okay, phosphorus જે છે it is absorbed by the plants in form of phosphate ions જે H2PO4 minus કહેવાય. Okay, so either in form of H2PO4 minus or in form of HPO4 2 minus. Fine. તો આ બે ફોર્મમાં ફોસ્ફેટના ફોર્મમાં પ્લાન્ટ એને એબ્ઝોર્બ કરશે, એનું શોષણ કરશે. This is the structure here. This is H2PO4. આ H અને આ બીજું H એટલે H2, એક ફોસ્ફરસ એટલે P, ઓક્સિજન 4 એટલે 1 2 3 4 PO4 માઇનસ. અને this second one એમાં એક હાઇડ્રોજન રિમૂવ થઈ ગયું છે. So you can see HPO4 2 minus. Clear? It is a constituent of cell membrane phospholipid. એ જે આપણી સેલ મેમ્બ્રેન છે, કોષરસ પટલ છે, એ કોષરસ પટલમાં ફોસ્ફોલિપિડ જે આવેલા હોય
એ ફોસ્ફો એના નામમાં જ તમને ખબર છે. સો હિયર ઇઝ ધ સ્ટ્રક્ચર. એમાં ગ્લિસરોલનો મોલિક્યુલ છે. આઈ હોપ હવે તો બધા ફોસ્ફોલિપિડ બનાવી શકતા હશો. ઇટ ઇઝ જસ્ટ ગ્લિસરોલ. ગ્લિસરોલની સાથે ફોસ્ફેટ. ઓકે, ક્યાં ગયો એરો? હા, તો ધીસ ઇઝ ગ્લિસરોલ, ધીસ ઇઝ ફોસ્ફેટ ગ્રુપ. અને બે જે OH હોય એની સાથે શું એસ્ટરીફાઈ થાય છે? તો યુ હેવ ફેટી એસિડ્સ. ફાઇન, તો ફેટી એસિડ બનાવશે ટેલ, અને ફોસ્ફેટ અને ગ્લિસરોલ જે છે વિલ ફોર્મ ધીસ હાઇડ્રોફિલિક હેડ. રાઈટ, ભણ્યા છો ને? ઓકે, તો આ સેલ મેમ્બ્રેનની ફોસ્ફોલિપિડમાં એનું ઇમ્પોર્ટન્સ છે. ન્યુક્લિયોટાઇડ્સમાં ઇમ્પોર્ટન્સ છે. આ ન્યુક્લિયોટાઇડ છે. રાઈટ, ન્યુક્લિયોટાઇડ મીન્સ કે એમાં ફોસ્ફેટ હોય. ઓકે, ન્યુક્લિયોસાઇડ ઇઝ જસ્ટ શુગર પ્લસ બેઝ, અને ન્યુક્લિયોટાઇડ ઇઝ શુગર પ્લસ બેઝ પ્લસ ફોસ્ફેટ. અને નોર્મલી 3 ફોસ્ફેટ હોય એને ટ્રાઇફોસ્ફેટ કહેવાય. ક્લિયર? અમુક પ્રોટીન જે છે એ પ્રોટીનના OH ગ્રુપવાળા અમીનો એસિડ હોય, જેમ કે સેરિન, થ્રિયોનિન અને ટાયરોસિન. એ 3ની ઉપર પણ ફોસ્ફેટ કોકવાર અટેચ થયેલું હોય. એ પ્રોટીનના ફંક્શનને વધારે ઘટાડે એવું કામ કરે. ઓકે, તો આવા અમુક પ્રોટીન ઉપર પણ ફોસ્ફેટ તમને જોવા મળે. ઇટ ઇઝ રિક્વાયર્ડ ફોર ઓલ ફોસ્ફોરિલેશન રિએક્શન. ફોસ્ફોરીકરણવાળા જેટલા પણ રિએક્શન છે એ બધામાં ફોસ્ફેટની જરૂર હોય છે. ઓકે, અને જસ્ટ રિમેમ્બર, આપણે જે બી રેસ્પિરેશન ભણ્યા, શ્વસન અને ફોટોસિન્થેસિસ, પ્રકાશ સંશ્લેષણ, એમાં 3 અલગ અલગ ટાઈપના ફોસ્ફોરિલેશન જે ભણ્યા. રાઈટ, ફોટોફોસ્ફોરિલેશન, સબસ્ટ્રેટ લેવલ એન્ડ ઓક્સિડેટિવ. આ ત્રણેય કેસમાં ફોસ્ફોરિલેશન જે થાય છે દેટ હેપન્સ વિથ હેલ્પ ઓફ ફોસ્ફેટ ગ્રુપ. ક્લિયર? તો એમાં ફોસ્ફરસની રિક્વાયરમેન્ટ તમને અહીંયા સમજાઈ જશે. એનો મતલબ આમાં પણ જે સેલ્સ એક્ટિવલી ડિવાઈડ થતા હશે ત્યાં ATPની જરૂર હોય, ગ્રોથ થતો હોય ત્યાં, તો ત્યાં ફોસ્ફરસની પણ જરૂરિયાત રહેશે. Then the third macronutrient is potassium. Potassium જે છે is absorbed in form of potassium ion, K+. It is required in meristematic tissue. Again, જે meristematic મતલબ actively dividing cells. Okay, એવી પેશી. Buds could be anything. It could be flower buds, એટલે કડી, okay, ફૂલની, or it could be leaf buds, જેમાંથી leaves નીકળે એવા buds. Okay, તો ત્યાં પણ એની જરૂરિયાત હોય. In the leaves and in the root tips. It helps maintain an anion-cation balance in the cell. એ સેલની અંદર એનાયન મતલબ નેગેટિવલી ચાર્જડ આયન અને કેટાયન મતલબ પોઝિટિવલી ચાર્જડ આયન. આ યાદ કઈ રીતના રાખવાનું? તો કેટમાં ટી લખો તમે કેટાયનમાં, એ ટી થોડુંક પોઝિટિવ જેવું લાગે, પ્લસ સાઇન જેવું, તો એ રીતના યાદ રાખવાનું કે એનાયન કેટાયન જે છે એમાં કેટાયન ઇઝ પોઝિટિવ, એટલે સેકન્ડ વાળું ઓબ્વિયસલી ઇટ વિલ બી નેગેટિવ. તો એનાયન અને કેટાયનનું બેલેન્સ જાળવીને રાખે છે ઇન ધ સેલ. સેકન્ડ થિંગ, એ પ્રોટીન સિન્થેસિસ એટલે કે પ્રોટીનના સંશ્લેષણમાં પણ ઇમ્પોર્ટન્ટ હોય છે. ઓકે, એનો ડિરેક્ટ રોલ નથી, પણ એ રાઇબોઝોમ જેમાં પ્રોટીન બને છે એ રાઇબોઝોમના સ્ટ્રક્ચરમાં એ હેલ્પ કરે છે. ઓકે, એના પ્રોટીન સિન્થેસિસ સ્પેશિયલી થતું હોય ત્યારે એ હેલ્પ કરે છે. Then this we have already studied. It helps in opening and closing of the stomata. Okay, વાયુરંધ્રો જે છે એના ઓપનિંગ અને ક્લોઝિંગમાં બહુ મોટો રોલ પ્લે કરે છે. This we studied in osmotic pressure અને osmotic potential જ્યારે ભણ્યા ત્યારે. In activation of enzyme like pyruvate kinase, એક જ એવું એન્ઝાઇમ છે કે જેમાં આમ ડિરેક્ટલી થોડું કહી શકાય કે પોટેશિયમ જે છે એનો યુઝ છે. અધરવાઇઝ પોટેશિયમ ઇઝ નોટ ડિરેક્ટલી ઇન્વોલ્વડ ઇન એની એન્ઝાઇમ્સ. એન્ડ દેન ઇન મેન્ટેનન્સ ઓફ ટર્જિડિટી ઓફ ધ સેલ્સ. જ્યાં સુધી એ સેલની અંદર પોટેશિયમનું લેવલ હાઈ હશે ત્યાં સુધી એની પાછળ પાણી પણ હાઈ હશે. સો ધ સેલ્સ વિલ રિમેઇન ટર્જિડ. ક્લિયર? એટલે જે બી પ્લાન્ટ હશે એની અંદર પોટેશિયમની ઉણપ હશે, ડેફિશિયન્સી હશે, તો યુ વિલ સી કે એ મુરઝાઈ ગયેલું લાગશે. ઓકે, યુ વિલ સી ઇટ વિલ બી વિલ્ટેડ. Then the next macronutrient is calcium. Calcium જે છે is absorbed in form of calcium ion. Okay, it is a divalent cation. Divalent એટલે એની પાસે 2 positive charge છે, 2+. It is required by meristematic and differentiating tissue. આ થોડું ચિંતા કરતા નહીં. In the next chapter when we study plant growth and development,
ત્યારે આપણે ભણશું મેરિસ્ટેમેટિક અને ડિફરન્શિએટિંગ ટિશ્યુ. ઓકે, મેરિસ્ટેમેટિક આઈ ઓલરેડી ટોલ્ડ યુ, જ્યાં એક્ટિવ ડિવિઝન થાય છે, સેલ ધડાધડ ડિવાઈડ થઈ રહ્યા છે એવો પાર્ટ. અને ડિફરન્શિએટિંગ એટલે એના કામના હિસાબથી એ સેલ કાં તો ઝાયલેમનો કોષ બની રહ્યો છે અથવા ફ્લોએમનો કોષ બની રહ્યો છે, ઓર ઇટ ઇઝ ફોર્મિંગ અ સેલ ઓફ એપિડર્મિસ. તો આ રીતના એ જે ડિફરન્શિએટ થાય છે, ઓકે, અલગીકરણ એનું થાય છે. સો ઇન ડિફરન્શિએટિંગ ટિશ્યુઝ કેલ્શિયમ ઇઝ ઇમ્પોર્ટન્ટ. કેલ્શિયમ ઉપરથી તમને સૌથી પહેલી વસ્તુ જે યાદ આવી જોઈએ ઇઝ કેલ્શિયમ પેક્ટેટ. કેલ્શિયમ પેક્ટેટ જે છે, પેક્ટિન ઇઝ જસ્ટ અ પોલિસેકેરાઇડ. ઓકે, પેક્ટિન જે છે એક ટાઈપનો પોલિસેકેરાઇડ છે. કેલ્શિયમની સાથે જ્યારે આવું સોલ્ટ બનાવે તો ઇટ ઇઝ કોલ્ડ કેલ્શિયમ પેક્ટેટ. કેન સી હિયર આ અલગ અલગ શુગરના મોલિક્યુલ છે એ એકદમ લાંબી લાઇનમાં હોય. સો ઇટ ઇઝ અ પોલિસેકેરાઇડ. આવા પોલિસેકેરાઇડની વચ્ચે આ કેલ્શિયમ અહીંયા જોવા મળે છે. સો ઇટ ફોર્મ્સ ધીસ કેલ્શિયમ પેક્ટેટ. વેર ડુ યુ સી કેલ્શિયમ પેક્ટેટ? યુ સી ઇટ ઇન મિડલ લેમેલા. ઓકે, એનું મિડલ લેમેલા જે હોય એટલે કે બે કોષ, અહીંયા એક કોષ છે જેનું સેલ વોલ દેખાડ્યું છે, એન્ડ હિયર ઇઝ ધ અનધર સેલ હુઝ સેલ વોલ ઇઝ શોન. સો આ એ રીતનું વ્યૂ છે. ઓકે, ઇટ ઇઝ વ્યૂ ઓફ સેલ વોલ્સ ઓફ ટુ એડજેસન્ટ સેલ્સ. એડજેસન્ટ એટલે બાજુના સેલ. એમાં વચ્ચોવચ્ચ જે છે ઇઝ મિડલ લેમેલા. ઓકે, ધીસ મિડલ લેમેલા ઇઝ ફોર્મ્ડ ઓફ કેલ્શિયમ પેક્ટેટ. ફાઇન. And this calcium accumulates in older leaves. જેટલા લીવ્સ જૂના હશે ને એ જૂના લીવ્સનું સ્ટ્રક્ચર જે હોય that is because of calcium. ઓકે, એટલે કેલ્શિયમ જે છે જૂના પર્ણોની અંદર સંગ્રહ એનો થતો એવું લાગે છે. It is needed during formation of mitotic spindle. આપણે માઇટોસિસ વખતે સ્પિન્ડલ ફાઇબર્સ ભણ્યા હતા, રાઈટ? તે સ્પિન્ડલ ફાઇબર્સ જે બનાવવાનું હોય ત્યારે ઇન દેટ ફોર્મેશન, એના સંશ્લેષણ વખતે, એના ફોર્મેશન વખતે કેલ્શિયમની નીડ હોય છે. દેન ઇટ ઇઝ રિક્વાયર્ડ ફોર નોર્મલ સેલ મેમ્બ્રેન ફંક્શનિંગ. તમારી જે કોષ રસ પટલ છે એના ફંક્શનિંગ માટે, એના પ્રોપર કાર્યો થાય એના માટે કેલ્શિયમની જરૂર હોય. સેલ સિગ્નલિંગ માટે, સેલ સિગ્નલિંગ થોડું ઘણું તમે જ્યારે ભણશો, શું કે અંતઃસ્ત્રાવી તંત્ર, એન્ડોક્રાઇન સિસ્ટમ ઇન હ્યુમન્સ, ત્યારે કદાચ ભણવામાં આવે તો આવે. કે બેઝિકલી જ્યારે સિગ્નલ હોય, અમુક હોર્મોન હોય કે કાંઈ બી એવું બહારથી સિગ્નલ આવે તો એ બધા સિગ્નલ કોષની અંદર એન્ટર ના થાય, એ કોષ ઉપરના રિસેપ્ટર સાથે અટેચ થાય, અને એ અટેચ થાય એટલે અંદર કેલ્શિયમના લેવલમાં ફેરફારો જોવા મળે. એ કેલ્શિયમના લેવલમાં ફેરફારો થાય એ પ્રમાણે એ કોષનું જે કાર્ય હોય એ પણ બદલી જાય. ઓકે, સો ધીસ ઇઝ હાઉ ધ સેલ સિગ્નલિંગ એન્ડ ધ મેટાબોલિક એક્ટિવિટી રેગ્યુલેશન ઇઝ મેન્ટેન્ડ બાય કેલ્શિયમ. ચયાપચયની એક્ટિવિટી જે છે એનું રેગ્યુલેશન પણ કેલ્શિયમ દ્વારા થાય છે. The next macronutrient is magnesium. Magnesium જે છે is again a divalent cation. It is absorbed by plants in Mg2+ form. આપણે હમણાં જ વાત કરી હતી in the starting that it activates enzymes of respiration like hexokinase, phosphofructokinase and pyruvate kinase. આ જ્યાં બી તમે કાઇનેઝ વાંચો ને ત્યાં બધે વિધાઉટ ઇવન લુકિંગ તમે મેગ્નેશિયમ લખી શકો. ઓકે, આ બધી જગ્યાએ જ્યાં એટીપી અને કાઇનેઝ આવતા હોય ત્યાં બધે મેગ્નેશિયમની રિક્વાયરમેન્ટ હોય. And in photosynthesis in two special enzymes called Rubisco. Okay, Rubisco ની અંદર અને pepcase ની અંદર magnesium is important. It is involved in synthesis of DNA and RNA. જે ડીએનએનું સંશ્લેષણ છે, એનું રેપ્લિકેશન છે, સ્વયંજનન, એમાં પણ મેગ્નેશિયમની જરૂર હોય છે. અને આરએનએનું સંશ્લેષણ જ્યારે થાય, જેને ટ્રાન્સક્રિપ્શન કહેવાય, એમાં પણ એની જરૂર હોય છે. આ જે સિન્થેસિસ કરે ડીએનએનું, એ એન્ઝાઇમનું નામ છે, એ ઉત્સેચકનું નામ છે ડીએનએ પોલિમરેઝ. ઓકે, સો ધીસ ડીએનએ પોલિમરેઝ રિક્વાયર્સ Mg2+. અહીંયા જુઓ છો તમે Mg2+ છે, આ ડીએનએ પોલિમરેઝ છે. ડીએનએ પોલિમરેઝ શું કરશે તો કે આ નવી સ્ટ્રેન્ડ, નવી શૃંખલાનું સંશ્લેષણ કરશે. એમાં નવા ન્યુક્લિયોટાઇડ એડ કરતું જશે. તો ન્યુક્લિયોટાઇડને સ્ટેબિલાઇઝ કરવા માટે, ઓકે, ન્યુક્લિયોટાઇડ છે એ ન્યુક્લિક એસિડ કહીએ. એસિડ બિકોઝ એની પર ફોસ્ફેટ ગ્રુપ હોય જેની પર નેગેટિવ ચાર્જ હોય. આ નેગેટિવ ચાર્જને
સ્ટેબલાઇઝ કરવા માટે આ Mg2+ જે છે એ કાર્ય કરે છે. ક્લિયર? એ સ્ટેબલ થશે તો જ આ નેગેટિવ ચાર્જવાળું ન્યુક્લિયોટાઇડ એડ થતું જશે અને શૃંખલા લાંબી થતી જશે. So magnesium is very important in synthesis of DNA and RNA. It is also a constituent of ring structure of chlorophyll. આ chlorophyll નું સ્ટ્રક્ચર છે. This is the porphyrin. This is the side chain. Okay? અને એમાં વચ્ચોવચ્ચ આવેલું છે મેગ્નેશિયમ. It helps maintain the ribosome structure. એ રાઇબોઝોમ જે છે એનું સ્ટ્રક્ચર પણ મેન્ટેન કરવાનું કાર્ય કરે છે. ઓકે, રાઇબોઝોમનો સ્ટ્રક્ચર મેન્ટેન થશે તો જ એ પ્રોટીનનું સંશ્લેષણ સિન્થેસિસ કરી શકશે. Then you have macronutrient which is sulfur. Sulfur જે છે એ સલ્ફેટ આયન, ઓકે, H2SO4 માંથી 2H+ અને SO4 2-, તો SO4 2- ને સલ્ફેટ આયન કહેવાય. એ ફોર્મમાં એબ્ઝોર્બ કરે છે. It is present in 2 amino acids. આ ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન છે, મેં તમને બાયોમોલિક્યુલ્સ વખતે પણ કીધેલું. કયા 2 અમીનો એસિડ છે જેની અંદર સલ્ફર આવેલું હોય છે? સો there are 2. One is cysteine. આ cysteine છે, ઓકે, એની સાઇડ ચેન CH2SH, અને મિથિયોનિન which is CH2CH2SCH3. ઓકે, તો આ સલ્ફર જે છે એ આ 2 અમીનો એસિડની અંદર રોલ પ્લે કરે છે. અમીનો એસિડમાં હોય એનો મતલબ એ પ્રોટીનમાં પણ એક મેજર પોર્શન હોય છે. Then they are also constituents of several coenzymes. કોએન્ઝાઇમ A નું સ્ટ્રક્ચર યાદ કરો. આપણે CoASH એવું લખતા હતા જ્યારે કોએન્ઝાઇમ A એસિટાઇલ CoA બનાવ્યું ત્યારે, રાઈટ? તો એ SH જે છે ઇઝ નોન એઝ સલ્ફહાઇડ્રલ ગ્રુપ. તો આવું SH ગ્રુપ કોએન્ઝાઇમ A માં પણ જોવા મળે છે, which is nothing but it is a derivative of vitamin. ઓકે, એ કયું વિટામિન હતું એ ફાઇન્ડ આઉટ કરો. ચલો, મેં કીધેલું છે તમને રેસ્પિરેશન ટાઈમે. So coenzyme A, which is a derived version of a vitamin, also has sulfur. પછી thiamine જે છે which is vitamin B1, એમાં પણ સલ્ફર હોય છે. બાયોટિન જે વિટામિન છે એની અંદર પણ સલ્ફર હોય છે. ક્લિયર? તો આવા સલ્ફર કન્ટેનિંગ વિટામિન્સ પણ છે. પછી ફેરેડોક્સિન યાદ કરો. ફેરેડોક્સિનમાં અમુક આયરન સલ્ફર ક્લસ્ટર્સ આપણે ભણ્યા હતા, એમાં ઘણી બધી જગ્યાએ સલ્ફર જે છે એનો ઇમ્પોર્ટન્ટ રોલ હોય છે. Now let us move on to micronutrients. Micronutrientsમાં સૌથી પહેલું છે આયરન. ઓકે, it is absorbed in form of ferric ions. Ferric એટલે Fe3+, અને ferrous એટલે Fe2+. Fe3+ ના ફોર્મમાં એનું એબ્ઝોર્પ્શન થાય છે. It is important part of proteins involved in transfer of electrons. જે પ્રોટીન ઇલેક્ટ્રોન્સનું લેતી દેતી કરતું હોય, ઓકે, ટ્રાન્સફર કરતું હોય, એવાની અંદર આયરન જે છે એ તમને જોવા મળે છે. સો એક્ઝામ્પલ આર ફેરેડોક્સિન. ઓકે, ફેરેડોક્સિન પ્રોટીન યાદ કરો. ઇટ ઇઝ વી સો ઇટ ઇન બોથ. આપણે એને પ્લાન્ટમાં પણ જોયું ને એનિમલમાં, જે રેસ્પિરેશન અને ફોટોસિન્થેસિસ બેયમાં જોયું હતું કે ફેરેડોક્સિન ઇઝ એન એસેન્શિયલ પાર્ટ ઓફ ઇલેક્ટ્રોન ટ્રાન્સપોર્ટ ચેઇન, રાઈટ? સો ઇલેક્ટ્રોન ટ્રાન્સપોર્ટ ચેઇનમાં ફેરેડોક્સિનનો યુઝ છે. એમાં એ ઇલેક્ટ્રોનને એક જગ્યાએથી બીજી જગ્યાએ ટ્રાન્સપોર્ટ કરે. દેન સાઇટોક્રોમ્સ. સાઇટોક્રોમ જે છે, ધીસ ઇઝ ધ સાઇટોક્રોમ. એ પ્રોટીનથી બનેલું હોય અને પ્રોટીનની વચ્ચોવચ્ચ આવું હીમ ગ્રુપ આવેલું હોય. હીમ ગ્રુપ જેમાં બી હોય એનો મતલબ વચ્ચે આયરન હશે Fe, અને એની આજુબાજુ આવું પોર્ફાયરિનની રિંગ. ક્લિયર? આની અંદર the iron gets oxidized from Fe2+ to Fe3+. Removal of electron is also known as oxidation. જ્યારે ઇલેક્ટ્રોનનું દાન થઈ જાય તો ઓક્સિડેશન થયું કહેવાય. So here is Fe2+. 2+ માંથી ઇલેક્ટ્રોન નીકળી જાય તો it gives you 3+. So this is how it oxidizes. અને 3+ માં પાછું એક ઇલેક્ટ્રોન એડ કરો તો it becomes Fe2+. So this is how it reduces. તો રિડોક્સ રિએક્શન્સ જે હોય એટલે ઓક્સિડેશન અને રિડક્શન વાળા, એમાં ઘણા બધા પ્રોટીનમાં ઇન્વોલ્વડ હોય છે આયન. It also activates an enzyme called catalase. Catalase નામનો એક એન્ઝાઇમ છે which also has this heme group. ઓકે, ઘણા બધા એવા એન્ઝાઇમ હોય જેમાં હીમ ગ્રુપ આવેલું હોય. જ્યાં હીમ ગ્રુપ હોય એનો મતલબ એની અંદર આયરન પણ આવેલું હોય છે. This is the reaction which is carried out by the enzyme catalase. Catalase શું કરે છે? તો હાઇડ્રોજન પેરોક્સાઇડ એટલે H2O2 જે હોય એ H2O2 માંથી H2O એટલે કે વોટર
અને ઓક્સિજન એ બેને સેપરેટ કરવાનું કામ કરે છે. ફાઇન. And the last one is it is essential for chlorophyll biosynthesis. એ ક્લોરોફિલના સ્ટ્રક્ચરમાં ક્યાંય ઇન્વોલ્વડ નથી, પણ એ જ્યારે ક્લોરોફિલનું સંશ્લેષણ થતું હોય ને ત્યારે આયરનની જરૂર હોય છે. એટલે અગર મેગ્નેશિયમ પણ હોય, બધા તત્વો હોય, પણ અગર આયરન નહીં હોય તો ક્લોરોફિલનું સંશ્લેષણ જ નહીં થાય. અગર ક્લોરોફિલનું synthesis ના થાય તો photosynthesis will not happen, and this is how it will affect the plant. Clear? Then another micronutrient is manganese. આપણે iron man યાદ કરો, તેમાં iron we already studied, then man માંથી manganese. Manganese જે છે is absorbed in form of manganous ion. ઓકે, જેમાં અસ આવતું હોય, ferrous, manganous, cuprous, એનો મતલબ એ એના પોસિબલ લોઅર ચાર્જીસ હશે. ઓકે, ઇન કેસ ઓફ આયરન એન્ડ manganese, us means 2+, and in case of copper, cuprous means +1. Okay, so manganese ion Mn2+. It activates many enzymes involved in nitrogen metabolism. આપણે જ્યારે નાઇટ્રોજન મેટાબોલિઝમ ભણશું ત્યારે જોશું કે ઘણા બધા એન્ઝાઇમ જે છે એમાં મેંગનીઝનો ઇમ્પોર્ટન્ટ રોલ છે. One role you have already studied is splitting of water. ઓકે, આપણે ઓલરેડી ભણી ગયા છીએ ફોટોસિસ્ટમ 2માં. ઓકે, ફોટોસિન્થેસિસ યાદ કરો, રેફર કરો, એકવાર પાછું ચેક કરો. ઓકે, સો સ્પ્લિટિંગ ઓફ વોટર, જ્યાં વોટર સ્પ્લિટ થાય છે ત્યાં ઓક્સિજન બનાવવા માટે there was a special complex known as oxygen evolving complex. The oxygen evolving complexનું બહુ મોટું પાર્ટ છે મેંગનીઝ. ક્લિયર? Then you have zinc. Zinc જે છે is obtained in form of Zn2+ ions. It is cofactor. ઝિંકનું સૌથી મોટું કામ એ જ છે કે કોફેક્ટર છે એન્ઝાઇમ્સનું. ઇટ ઇઝ કોફેક્ટર ફોર કાર્બોક્સિલેઝિસ. કાર્બોક્સિલેઝ શું કરશે? ફાઇન્ડ આઉટ કરો. ચલો, વોટ કાઇન્ડ ઓફ એન્ઝાઇમ ઇટ ઇઝ? આપણે 6 ક્લાસીસ જે હતા, આ હોમવર્ક મેં ઘણા ટાઈમથી નથી આપ્યું. ચલો, 6 અલગ અલગ ક્લાસ ભણ્યા છીએ આપણે એન્ઝાઇમમાં, એમાં કાર્બોક્સિલેઝ કયા ટાઈપનું એન્ઝાઇમ છે ફાઇન્ડ આઉટ. દેન ડીએનએ પોલિમરેઝ. ડીએનએ પોલિમર બનાવવાનું કામ કરે છે. હમણાં જ આપણે જોયું ને મેગ્નેશિયમ વાળું, એમાં ઘણા ડીએનએ પોલિમરેઝ ઝિંક ઉપર પણ કામ કરે. સો ડીએનએ પોલિમરેઝ. કાર્બોનિક એનહાઇડ્રેઝ, આ આપણે એન્ઝાઇમ્સ સ્ટડી કર્યું બાયોમોલિક્યુલ્સ વખતે, ત્યારે આઈ હેડ ટેકન એઝ એન એક્ઝામ્પલ. આપણે એક્ઝામ્પલના રૂપમાં ભણ્યા હતા. ઓકે, કે કાર્બોનિક એસિડ વિથ એન્ઝાઇમ અને વિધાઉટ એન્ઝાઇમ એમાં કેટલો ફેર હોય છે રેટમાં, દરમાં. તો કાર્બોનિક એનહાઇડ્રેઝ વિચ ઇઝ ઓલ્સો ફાઉન્ડ ઇન યોર આરબીસી. તમારા આરબીસીના તમે જ્યારે ભણશો આ ગેસિયસ એક્સચેન્જ, ઓકે, ઓક્સિજન કાર્બન ડાયોક્સાઇડ વાળું, ત્યારે પણ આવશે કાર્બોનિક એનહાઇડ્રેઝ. Then alcohol dehydrogenase and etc. There are many enzymes which work on zinc, પણ આપણે જેટલા તમે ક્યાંક ને ક્યાંક ભણેલા હોય એટલા એન્ઝાઇમ આમાં ઇન્ક્લુડ કર્યા છે. It is also required for synthesis of auxin. Auxin જે છે is a plant growth regulator. એ પ્લાન્ટના ગ્રોથ, એના વિકાસ અને વૃદ્ધિ માટે રિક્વાયર્ડ એક હોર્મોન છે. ઓકે, એ આપણે પ્લાન્ટ ગ્રોથ એન્ડ ડેવલપમેન્ટ વાળું જે ચેપ્ટર છે એમાં ભણીશું. પણ અત્યાર માટે એટલું યાદ રાખો કે ઓક્સિનના સિન્થેસિસ માટે, ઓક્સિન બનાવવા માટે ઝિંકની જરૂરિયાત હોય છે. અને ઓક્સિનનું કામ શું છે? એ પ્લાન્ટના ગ્રોથ અને રેગ્યુલેશનમાં હેલ્પ કરે છે. ક્લિયર? દેન કોપર. કોપર જે છે ઇઝ એબ્ઝોર્બ્ડ ઇન ફોર્મ ઓફ cupric ions. Cupric is 2+. It is essential for overall metabolism in plants. ઓવરઓલ ચયાપચયન જે છે પ્લાન્ટની અંદર એમાં ઇમ્પોર્ટન્ટ રોલ પ્લે કરે છે. અગર અમે સ્પેશિયલી વાત કરીએ તો આપણે કોપરવાળું કયું ભણ્યા હતા લાસ્ટ, જે ઓલું હતું કોમ્પ્લેક્સ. ઓકે, ઇન રેસ્પિરેશન વી હેડ સ્ટડીડ ધ લાસ્ટ કોમ્પ્લેક્સ ઇન ધ ઇલેક્ટ્રોન ટ્રાન્સપોર્ટ ચેન વોઝ કયું હતું? સાયટોક્રોમ સી ઓક્સિડેઝ. રાઈટ, તો સાયટોક્રોમ સી ઓક્સિડેઝમાં 2 કોપર આયન હોય છે. યાદ આવ્યું? રાઈટ, સો દેર કોપર ઇઝ રિક્વાયર્ડ. તો એ મેટાબોલિઝમનો બહુ મોટો પાર્ટ છે. ઇટ ઇઝ ઓલ્સો ઇમ્પોર્ટન્ટ ફોર વિટામિન સી સિન્થેસિસ. વિટામિન સીના સંશ્લેષણ માટે પણ કોપરની જરૂર હોય છે. ઇટ ઇઝ ઇન્વોલ્વડ ઇન એન્ઝાઇમ્સ
which do redox reaction. જે એન્ઝાઇમ રિડોક્સ રિએક્શન કરતા હોય એમાં કેમ આયરન હોય એવી રીતના અમુકની અંદર કોપર પણ હોય. એનું એક એક્ઝામ્પલ મેં હમણાં તમને દીધું કે સાઇટોક્રોમ C ઓક્સિડેઝ which has copper. તો ક્યુપ્રસ અને ક્યુપ્રિક વચ્ચે શિફ્ટ થતું રહે. એ ઇલેક્ટ્રોનને એક્સેપ્ટ કરીને ક્યુપ્રસ બની જાય, ઇલેક્ટ્રોન ડોનેટ કરીને ક્યુપ્રિક બની જાય. Then finally you have boron. Boron જે છે is absorbed in either this form which is known as borate, okay, a BO3 minus, or આવા 4 બોરોનના એટમ ભેગા મળી અને it forms B4O7 2 minus. આ બેમાંથી કોઈ બી એક ટાઈપના આયન it can absorb. બોરોનનું સૌથી મોટું રોલ જે છે is in uptake and utilization of calcium. અગર બોરોન નહીં હોય તો કેલ્શિયમનું અપટેક એટલે કેલ્શિયમને લેવું, એનું શોષણ અને એનો વપરાશ જે છે એના ઉપર પણ ઇફેક્ટ જોવા મળે છે. ઇટ ઇઝ ઇમ્પોર્ટન્ટ ઇન પોલન જર્મિનેશન. જે પરાગરજ હોય એ પરાગરજ જ્યારે when this pollen it falls on the stigma, okay, this also you will study in flowers and plants જ્યારે તમે સ્ટડી કરો ત્યારે. પણ એટલું યાદ રાખો કે પરાગરજ જ્યારે ફિમેલ પાર્ટ ઉપર પડે એના પછી એમાંથી એક પોલન ટ્યુબ બને. ઓકે, તો આ પોલન ટ્યુબ બનવા માટે જેને પોલન જર્મિનેશન કહેવાય, અંકુરિત થાય પરાગરજ, એના માટે બોરોનની જરૂર હોય છે. ઇટ ઇઝ રિક્વાયર્ડ ફોર સેલ ઇલોંગેશન એન્ડ ડિફરન્સિએશન. એ સેલની સાઇઝમાં વૃદ્ધિ જ્યારે થવાની હોય, ઇલોંગેટ થવું એટલે એની લંબાઈ વધવી, તો સેલના ઇલોંગેશનમાં અને એના ડિફરન્સિએશન એટલે એના અલગ અલગ ટાઈપના જ્યારે સેલ બનાવવા હોય. ઓકે, એકવાર સેલ ડિવાઈડ થઈ જાય then it can either form a cell of xylem or phloem or parenchyma cell અથવા તો એપિડર્મિસનું સેલ. તો એ કયું સેલ બને એ કેવી રીતના નક્કી થાય? So this differentiation process also is it also requires boron. Then the last important role is carbohydrate translocation. આ બોરોન ભલે તમને સિમ્પલ લાગે, બહુ રેરલી યુઝ કરતા હોય એવું એલિમેન્ટ લાગે, પણ આના બધા ઇમ્પોર્ટન્ટ રોલ્સ છે. જુઓ છો તમે તો નેવર ફર્ગેટ ધીસ વન. ઓકે, આનામાંથી ચાન્સીસ બહુ વધારે હોય છે ક્વેશ્ચન પૂછાવાના. સો બોરોન એના કેટલા ઇમ્પોર્ટન્ટ રોલ્સ છે યુ સ્ટડીડ. ઓકે, અને એનું ફાઇનલ જે છે ઇઝ કાર્બોહાઈડ્રેટ ટ્રાન્સલોકેશન. યાદ કરો, ઇન ધ લાસ્ટ ચેપ્ટર વી સ્ટડીડ શુગરનું ટ્રાન્સપોર્ટ. ઓકે, તો શુગરના ટ્રાન્સપોર્ટમાં લોડિંગ અને અનલોડિંગ થતું હતું. ફ્લોએમનું લોડિંગ થાય નિયર ધ લીવ્સ અને અનલોડિંગ થાય નિયર ધ સિંક. તો આવા આ જેને ટ્રાન્સલોકેશન છે કાર્બોહાઈડ્રેટનું, એમાં બોરોનનો પણ એક મોટો રોલ છે. ફાઇન. દેન યુ હેવ મોલિબ્ડેનમ. મોલિબ્ડેનમ જે છે ઇઝ એબ્ઝોર્બ્ડ ઇન ફોર્મ ઓફ મોલિબ્ડેટ આયન, MO પછી ઓક્સિજન વાળો O. ઓકે, સો ધીસ ઇઝ મોલિબ્ડેનમ, MOO2. ઓકે, MOO2 2+, એની ઉપર 2 પોઝિટિવ ચાર્જ છે. ધીસ ઇઝ ધ સ્ટ્રક્ચર ઓફ ધ આયન. ઇટ ઇઝ કમ્પોનન્ટ ઓફ સેવરલ એન્ઝાઇમ્સ. ઘણા બધા એન્ઝાઇમનું એક કમ્પોનન્ટ છે, ઇન્ક્લુડિંગ નાઇટ્રોજનેઝ. ઓકે, ધીસ અગેન વી વિલ બી સ્ટડીંગ ઇન નાઇટ્રોજન મેટાબોલિઝમ. ખાલી અત્યારે નામ યાદ રાખજો, ત્યારે ભણીશું તો તમને ઓટોમેટિકલી યાદ રહી જશે. તો નાઇટ્રોજનેઝ અને નાઇટ્રેટ રિડક્ટેઝ આ બે એન્ઝાઇમની અંદર મોલિબ્ડેનમનો બહુ મોટો રોલ છે. Then you have finally chlorine. Chlorine જે છે it forms an anion Cl-. આ ક્લોરીનનું કામ શું છે તો કે જ્યાં જ્યાં પોટેશિયમ અને સોડિયમ ને એવા આયન્સ હોય ને એને બેલેન્સ કરવા માટે, પોઝિટિવ ચાર્જીસને બેલેન્સ કરવા માટે નેગેટિવ ચાર્જનો રોલ પ્લે કરે છે. So along with Na plus and K plus, it maintains the anion cation balance. It is essential for water splitting reaction. Okay, manganese ની સાથે સાથે chlorine જે છે is also required for this water splitting in photosynthesis. These were the different macro and micronutrients in detail. Fine. In the next class we will be studying nitrogen metabolism and no, actually before that we will be studying different deficiency symptoms. અલગ અલગ મિનરલ્સની ઉણપ થાય તો શું જોવા મળે છે, that we will study in the next class. Okay.